કિશોર મામા આ રવિ સાઉન્ડ છે ને એને એ બધે પ્રોગ્રામ કરવા જાય પણ દીવ આવવાનું થાય ને જાણે હગા મામાને ઘેર આવતો ને એવો આનંદ આવે છે ને. બર્થડે હોય દર વર્ષે એકબીજાને ભેગા મળતા હોય, સોના સોના દરિયા કિનારે ભેગા મળતા હોય, કોઈ ખેતરમાં મળતા હોય, કોઈ વાડીમાં મળતા હોય, અને બર્થડે હોય અને કદાચ છૂટા પડી જાય અને અચાનક રવિ સાઉન્ડ અચાનક જાનુડીની યાદ આવે, કારણ કે દર બર્થડે માં ભેગા મળતા હોય અને જાનુડીને ફોન કરે એ થોડું લીધેલું હોય અને જાનુડી ફોન ના ઉપાડે, ભાઈ જાનુડી ફોન ના ઉપાડે એ વખતે શું થાય ખબર છે? પછી એનો ભાઈબંધ કે આને કંઈક કરવું પડશે, કામ કરો થોડું ઘણું અને આલી દો. દીવ તો બાજુમાં છે જ. હા અમારા આ રવિ સાઉન્ડ છે ને એને દીવ આવવાનું થાય ને તે બહુ જાણે મામાને ઘેર આવતો ને એવું એનો હરેક આવે ભાઈ. કિશોર મામા આ રવિ સાઉન્ડ છે ને એને એ બધે પ્રોગ્રામ કરવા જાય પણ દીવ આવવાનું થાય ને જાણે હગા મામાને ઘેર આવતો ને એવો આનંદ આવે છે ને. એટલે ખાસ બર્થડે હોય, જાનુડીને ફોન કરે, જાનુડી ફોન ના ઉપાડે પછી શું થાય ખબર છે? પછી કે મેં તો મધરાતે મધરો પીધો રે ઓરા, એ પછી ફોન મારી જાનુડીને કીધો રે હોરા. હો મારી જાનુડીએ ફોન ના ઉપાડ્યો રે હોરા. મારા બ્લેન્ડર નો એ મારા આરએસ નો એ મારા બ્લેન્ડર નો મૂડ રે બગાડ્યો રે હોરા. રેડ લેબલ નો બ્લુ લેબલ નો મારા સિગ્નેચર નો મૂડ રે બગાડ્યો રે હોરા. મેં તો વિસ્કી નો પછી વોડકા નો એ રમ નો, કોઈ બચારા પાસે આવું ના પીતા હોય કે મને ઘેરથી ના પાડેલ છે ભાઈ આ બધું પીવાની. એટલે શરીફ કેવા થાય ખબર? કે પછી મારા બિયર નો એ ઘેરથી પીવા ના પાડ્યો, પછી કે મારા બ્લીઝર નો મૂડ રે બગાડ્યો રે હોરા. એ મારા આરએસ નો મૂડ રે બગાડ્યો રે હોરા. આટલું બધું પી જાય પછી ભાઈનો ટાંટિયો ટકે. આ દિવ્યેશભાઈ આ ડાયરો જે કરું છું ઘણા વર્ષો પછી ડાયરો પાછો કરું છું. આવું ક્યાંય ગાયો નથી ભાઈ આ ઘણા વર્ષો. અને આ બાજુ આવું ને ત્યારે જ મને આ હું જશે બધું. એ ફૂલ પી ગયો હોય, ફોન કરે, પાછો ફોન ના ઉપાડે કે હું તો ફૂલ નશા મોન થડ્યો રે ઓરા. એ મારી જાનુડી ના ઘેર હવે હેડ્યો રે હોરા. એવું તો પીને થઈ જો રેડી રે હોરા. એ મારી એખો ને ચાલી જાય ગાડી રે હોરા. જય જાનુડી ના શેરીમાં ઉતર્યો રે હોરા. હું તો ભૂલ ના સામો લથડો રે હોરા. ઉગાડું રે હોરા. મન પકડીને એઠો બેહાડ્યો રે હોરા.
પછી શું કે કહું એઠો બેહાડીને એમ કે આ બધા ધંધા મૂકી દે, હવે મારા લગ્ન થઈ ગયા છે ભાઈ, તું તારા રસ્તે ને હું મારા રસ્તે. એટલે એનો ભાઈબંધ કે ઘેર હેડો ભાઈ, ઘેર ભેગા ઘર ભેગી ના થાવ. હા તો 4 દાડા ચાંદની હવે ઓય બેહી જાઓ જે ના બેહે ને હાહુ ના સોગન છે ભાઈ. મારા બેટા કોઈને હાહુ વાલી નહીં બોલે કે મુઈ મરદી કે. બેહી જાઓ ભાઈ. કે પછી હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. જેર પીધા મેં તો જાણી રે જાણી, જેર પીધા મેં તો જાણી રે જાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. પહેલા વેલી મળે ને પહેલા વેલી એટલે સારું બોલે. પહેલી વાર મળી ત્યારે મીઠું બોલતી, દિલ ઉપર હાથ રાખી સોગન ખાતી. એ કદી એ નહીં ભૂલું તો પ્રીતની રે તારી, એ ભલે પલટાઈ જાય દુનિયા રે સારી. પેલા તો કે તને કદી ભૂલવાની નહીં, જીવનભર જીવું જાગું તું તારી છું, તારી રહેવાની. પછી કદાચ 50-60 લાખ રૂપિયાનું કરી દે, એ બૂઝ ફીટ કરી દે ભાઈ. એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ થવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની. સિંહ તો સિંહ કહેવાય, એના ગળે ઓગળ બંધાય ના. એ દિવ્યેશ ભાઈ મારો હાવદ કહેવાય, ભાવેશ ભાઈ મારો સિંહ કહેવાય, એના હોની ઓગળી કરાય ના. દરિયા કિનારાનો ટાઈગર કહેવાય, એના ગળે પટ્ટા બાંધાયેલા. અરે ખરેખર હારું લગાડવાની વાત નથી. પુરુષોત્તમભાઈ સોલંકી છે સાહેબ, એ હકીકતમાં આવ જ છે યાર, કોઈ બીને પૂછો ને યાર. હા
હકીકતમાં હાવજ છે એ આ હાવજ તો હાવજ કહેવાય ઇના હમી ઓગળી કરાય ના એ એમનું કદી ખોટું રે થાય ના આ મુંબઈનો હાવજ કે